આમથી રેડું આવે છે, ઠાવકું આવે હો રેડું. બગીચો પાવાની જરૂર છે અટાણે. ઝડપ પાઈ લો, બાકી રેડું આવશે તો પછી મોટર લાઈટે વહી જાય. મોટર ચાલુ થઈ ગયો, ફટાફટ છે ને ઝાડવા પાઈ લો. બાકી મેં આવ્યો ને તો પછી ઝાડવા નહીં પીએ. कौन है ये लोग? कहां से आते हैं ये?